आ तरफ बात करिए कलोल नी तो कलोल मा जे गार्डन सिटी सोसायटी मा ब्लास्ट थयो हतो ते लईने महत्वना समाचार प्राप्त थई रह्या छे। हाल कलोल गार्डन सिटी नी सोसायटी मा ब्लास्ट ने लईने धरना नु आयोजन करवामां आवी रह्यु हतु, परंतु सोसायटी रहीसोए हाल उपवास शुरू करी दीधा छे। प्रतीक उपवास शुरू कराया छे। सोसायटी ना 50 थी वधु लोको हाल उपवास पर बैठा छे। महिलाओ पण आ प्रतीक उपवास मा जोडाई छे, त्यारे खास जे गईकाले घटना बनी हती तेने लईने वर्तणनी मांगणी करवामां आवी रही छे। गईकाले ब्लास्ट थता एक व्यक्तिनुं मौत थयुं छे, अन्य लोको घायल थया छे, तो तेने लईने तेव मांगणी माटे हाल धरना पर बैठा छे। आगे आपणे साथे सिद्धार्थ सोनल कलोल थी जोडाई चुक्या छे। जी सोनल, जे रीतेना दृश्य जोवा मळी रह्या छे, धरना पर उतर्या छे सोसायटीना रहीसो, त्यारे खास तेवनी मांग शुं छे? अत्यारे कलोलनी जे गार्डन सिटी सोसायटी छे त्यां छीए। आजे सवारथी उपवासनी वात हती अने आजे तेमना तरफथी उपवास शुरू करवामां आव्या छे। शरूआतना तबक्के जो के सोसायटीना होदेदारो वच्चे थोड़ी असहमति हती, पण हवे ज्यारे सोसायटी एक थई छे अने तमाम लोको अत्यारे उपवास पर बैठा छे, आ 50 थी वधु लोको अत्यारे सोसायटीना उपवासमां जोडाया छे, अने तेमनी मांगणी छे के जे रीते ब्लास्ट थयो अने जे मौत थयुं छे तेना संदर्भमां वर्तरनी मांगणी छे, साथे साथे ज सोसायटीना जे नुकसान थयुं छे तेने पण तेओ वर्तरनी मांगणी કરી રહ્યા છે। એના જે દ્રશ્યો છે તે હું આપને બતાવવા માંગીશ। જોઈ શકો છો કે જે મહિલાઓ છે તે પણ જોડાય છે ઉપવાસમાં, સાથે સાથે જ જે સોસાયટીના પુરુષો છે તેઓ પણ જોડાયા છે। તમામની એક જ માંગણી છે કે ઓએનજીસીની પાઇપલાઇન જ્યારે અહીંયા સોસાયટી નીચેથી પસાર થઈ રહી છે, બ્લાસ્ટ થયો ત્યારે જ તેમને આ સમગ્ર ઘટના સંદર્ભે ખબર પડી છે કે ઓએનજીસીની પાઇપલાઇન અહીંયા સોસાયટી નીચેથી પસાર થઈ રહી છે। આવા સંજોગ ઓએનજીસી હોય કે સરકાર હોય, કોઈ પણ હોય, ફોલ્ટ કોઈનો પણ નીકળે, પણ તેમને વળતર આપવામાં આવે તેવી તેમની માગણી છે, અને તેના પગલે હાલ તેઓ ઉપવાસ પર બેઠા છે। અને આ સંદર્ભે વધુ વાતચીત કરવા માટે અહીંયાના જે પ્રમુખ છે ભદ્રેશ પટેલ, તેમને આપણે વાત કરીશું। ભદ્રેશભાઈ, આજે ઉપવાસ પર બેઠા છો, કયા પ્રકારની માગણીઓ? માગણીઓ અમારી એવી છે કે આજે પણ ઓએનજીસી હોય, ગેસ લાઇન હોય કે કોઈ પણ હોય, જેટલા મકાનોને નુકસાન થયું છે એ તમામે તમામ મકાનોને વળતર મળવું જોઈએ। જે પણ ભાઈનું ડેથ થયું છે એને બી તાત્કાલિક જાહેરાત ગવર્મેન્ટમાંથી કરીને 50 લાખ રૂપિયા જેટલા પણ હોસ્પિટલ લાઈ છે એના 5-5 લાખ રૂપિયા ગવર્મેન્ટ તરફથી જાહેર કરવા જોઈએ, અને જેટલા મકાન વધારે ડેમેજ છે તમામને તાત્કાલિક સહાય જાહેર કરવી જોઈએ, એની અમારી માગણી છે। તમે આજે અત્યારે વાત કરી કે વળતર મળવું જોઈએ, પણ ગઈકાલે જ જો વાત કરીએ તો ગૃહમંત્રી અમિતભાઈ શાહે પણ આ ઘટનાને બહુ જ ગંભીરતાથી લીધી છે, સાથે સાથે જ સરકાર પણ પ્રયાસો કરી છે, પણ જો રિપોર્ટની વાત કરવામાં આવે તો શું કહેશો, કયા પ્રકારનું રિપોર્ટ? કેમ કે જે રીતે બ્લાસ્ટ થયો છે રિપોર્ટ પર આધાર છે, એફએસએલના રિપોર્ટ પર, પણ હવે જ્યારે સહાયની વાત આવે છે તો અત્યારે ગઈકાલે કલેક્ટર પણ આવી ચૂક્યા હતા અહીંયા મુલાકાત પર, રેન્જ આઈજી પણ આવ્યા હતા, તમારે એમની સાથે કોઈ ચર્ચા થઈ કે કેમ, તમે એમની સમક્ષ કોઈ માગણી મૂકી છે કે કેમ? ના, કલેક્ટર સાહેબ આવ્યા હતા, એવા જ ગાડીમાં આવીને 2 મિનિટ નિવેદન આપીને પાછા એમને એમ એમની ગાડીમાં રિટર્ન જતા રહ્યા। સોસાયટીના કોઈ પણ રહીશ કે કોઈ પણ અધિકારી જોડે કોઈ ચર્ચા કરેલ નથી, અને એમને એમ પાછા જતા રહ્યા છે। ઓએનજીસીના અધિકારીઓ પણ કાલે અહીંયા આવ્યા હતા, આજે પણ અહીંયા તેઓ હાજર છે, કયા પ્રકારની એમની સાથેની વાતચીત થઈ છે? તમારે એમને તમે સહાય સંદર્ભે કોઈ વાતચીત કરી છે કે કેમ, નુકસાન કોઈ વાત કરી કે કેમ? એમના કર્નલ સાહેબ કોઈ આવ્યા હતા, એ ગાડીમાંથી નીચે જ નથી ઉતર્યા, તો એમની જોડે કાચ પણ નથી ખોલ્યો, તો અમે કેવી રીતે એમની જોડે ચર્ચા, એક પણ શબ્દ બોલવા જ તૈયાર નથી। જો એ ફોલ્ટમાં ના હોય તો એને કાચ ખોલીને ગાડીનો દરવાજો ખોલીને નીચે આવીને કંઈક તો એમને જવાબ આપવો જોઈએ ને, એટલે એમના ઉપર જ છે આ, એમના ઉપર જ ઓએનજીસી નું છે, એટલા માટે જો નીચે ઉતરીને એનો જવાબ નથી આપતા તો અમારે સમજવું શું આના માટે? તમે આજે પ્રતિક ઉપવાસ ચાલુ કર્યા છે, ક્યાં સુધી તમારી આ રણનીતિ રહેશે આગળ ઉપર, અને સહાય સંદર્ભે હવે કોની સમક્ષ તમે રજૂઆત કરવા માંગો છો? સહાય માટે તો એવું છે કે જો હમણાં લઠ્ઠાકાંડ થયું હોય તો ગવર્નમેન્ટ તાત્કાલિક 5-10 લાખ રૂપિયા એ લોકોના મૃતકને જાહેર કરે છે, પણ ગાર્ડન સિટીની અમારી જે બનાવ છે એના માટે જે મૃતક મરી ગયો છે જે ભાઈ, એના તો હજુ કોઈને ખબર અંતર પણ નથી પૂછ્યા કે ભાઈ કોણ છે, શું હતું નામ ઠામ, કોઈ કોઈ ગવર્નમેન્ટ અધિકારી, કોઈ અમારા સ્થાનિક રાજકારણીઓ કોઈ આયા નથી, એવી અમારી માંગ છે કે જે તાત્કાલિક એની તપાસ થઈને તાત્કાલિક એનો નિર્ણય કરીને તાત્કાલિક સહાય આ આખી ગાર્ડન સિટીના તમામે તમામ રહીશોને રહેવાની, જમવાની, ખાવાની બધી જ વ્યવસ્થા કરી આપે એવી અમારી માંગણી છે। તો આ હતા
भद्रेश पटेल सोसायटी प्रमुख जेमनुं कहेवुं छे के जे रीते अत्यारे परिस्थिति जोवामां आवी रही छे, जे रीते नुकसान थयुं छे, ब्लास्ट ज्यारे थयो त्यारे सोसायटीना घरोने अने वाहनोने पण मोटा पाये नुकसान थयुं छे, तमामने वळતર આપવામાં આવે, સાથે સાથે જ ઓએનજીસી અહીંયા સૌથી મોટી ફોલ્ટમાં છે તેવું તેમનું માનવું છે. અને આ સંદર્ભે તેમણે હમણાં જે વાત કરી કે ઓએનજીસીના અધિકારીઓ ન તો ગાડીમાંથી નીચે ઉતર્યા છે કે ન તો કલેક્ટરે તેમને સાંભળવાની તસ્દી લીધી છે. આવા સંજોગોમાં સરકાર હવે તાત્કાલિક સહાયની જાહેરાત કરે તેવી માગણી સોસાયટીના જે રહીશો છે તે કરી રહ્યા છે. આજે પ્રતિક ઉપવાસ શરૂ કરવામાં આવ્યા છે અને હવે તેમની માગણી છે કે તાત્કાલિક ધોરણે જે મૃતક પરિવાર છે તેને કમસે કમ જે સહાય છે તે આપવામાં આવે. ઉલ્લેખનીય છે કે મૃતક પરિવાર જે છે તે અહીંયા ભાડાના મકાનમાં રહેતો હતો, પણ તેમ છતાં સોસાયટીના રહીશો તેને ભાડુઆત તરીકે નથી ગણતા, પોતાના પરિવાર તરીકે ગણી રહ્યા છે. અને એના સમર્થનમાં આજે તેઓ આજે અહીંયા ઉપવાસ પર બેઠા છે ત્યારે તેમની માગણી છે કે મૃતક પરિવારને માટે સૌથી પહેલી સરકાર તરફથી જે સહાય છે તેની જાહેરાત કરવામાં આવે, અથવા તો ઓએનજીસી જો ફોલ્ટમાં આવતી ઓએનજીસીના કારણે પાઇપલાઇન જે પસાર થઈ છે તેના કારણે આજે બ્લાસ્ટ થયો હોય તો ઓએનજીસી વળતરની વાત કરે, પણ હજુ સુધી તેમને સાંભળનારું કોઈ નથી અને તેમની માગણી છે કે એટલીસ્ટ તેમની જે રજવા છે તેને સાંભળવામાં આવે. જી જી સોનલ, સમગ્ર માહિતી આપવા બદલ અને જોડાવા બદલ આભાર. તો જે પ્રમાણે સોનલે માહિતી આપી કે હાલ કલોલમાં ગાર્ડન સિટી સોસાયટીમાં તમામ રહીશો ધરણા પર બેસી ગયા છે.